हेलो स्टूडेंट, ज्ञान मंजरी मॉडर्न स्कूलना ऑनलाइन लेक्चर में दरेक विद्यार्थीओनू स्वागत है। हवे विद्यार्थी मित्रों, आज आपने प्रकरण नंबर 15 हवा एनी अंदर आपने टॉपिक 15.2 पहुँचा छे। तो आज आपने टॉपिक 15.2 थी हवा शानी बनेली छे त्यांथी पाछो आपणो अभ्यासक्रम चालू करीशुं। तो दरेक विद्यार्थीनुं ध्यान पाठ्यपुस्तक में। 18मी सदीमां लोको एवुं ज मानता हता के हवा कोई एक ज पदार्थ छे, पण हवा कोई एक पदार्थनी बनेली नथी। ई आपणे गया लेक्चर में पण भणी गया। प्रयोगोए पुरवार कर्युं के एवुं नथी। हवा ए घणा वायुओनुं मिश्रण छे। ते केवा प्रकारनुं मिश्रण छे? तो चालो आ मिश्रणना केटलाक मुख्य घटकों एक पछी एक शोधी काढीए। तो एमां सौथी पहेलुं आपणे काले जोई गया पाणीनी वराळ। तो कि आपणे आगळ शीखी गया छीए के हवामां पाणीनी बाष्प होय छे। आपणे ए पण जोयुं के ज्यारे हवा ठंडी सपाटीना संपर्कमां आवे छे त्यारे तेनुं संघनन थाय छे। संघनन थवुं एटले घनीभवन थवुं, एटले के पाणीनी वराळनुं તેના વાયુ સ્વરૂપમાંથી પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને સંઘનન કહેવાય અને ઠંડી સપાટી પર તેના ટીપા દેખાઈ આવે છે। કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ જ મહત્ત્વનું છે। પછીનો જે ઘટક છે એ છે ઓક્સિજન। જોઈએ હવે પ્રવૃત્તિ 3। તમારા શિક્ષકની હાજરીમાં બે છીછરા પાત્રોમાં બે સમાન કદની નાની મીણબત્તી મૂકો। હવે પાત્રમાં થોડું પાણી ભરો, મીણબત્તી સળગાવો અને આકૃતિ 15.6 મુજબ દરેકને કાચના ઊંધા પ્યાલાથી ઢાંકો। હવે આ પ્રયોગ છે જે તમારી પ્રયોગ પોથીમાં પણ આપેલો છે, તો ખૂબ ધ્યાનથી સમજજો અને તમને આ પ્રયોગ પરીક્ષામાં પૂછાઈ પણ શકે। તો 4 માર્ક્સના પ્રયોગમાં તમારે એની આકૃતિ, હેતુ, સાધન, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આ દરેક વસ્તુ લખવી જરૂરી છે। તો હવે આ પ્રવૃત્તિમાં શું કીધું છે કે એક પાત્ર લેવાનું છે, પાત્રની અંદર તમારે એક મીણબત્તી રાખવાની છે, એ મીણબત્તીથી થોડુંક નીચે એટલે કે અડધે સુધી પાણી ભરવાનું છે અને ત્યારબાદ મીણબત્તીને સળગાવીને એની ઉપર કાચનો પ્યાલો છે એ ઊંધો રાખવાનો છે। હવે આપણે શું ચેક કરવાના છે? તો કે હવાની અંદર ઓક્સિજનની હાજરી છે કે નહીં એ ચેક કરવા માટેનો આ એક પ્રયોગ છે, જેમાં એક પ્યાલો બીજા પ્યાલા કરતાં ઊંચો હોય। આકૃતિમાં જુઓ, તમને દેખાય છે કે એક પ્યાલો છે એ નીચો છે, જ્યારે બીજો પ્યાલો છે એ ઊંચો છે। તો એક પ્યાલો નીચો લેવાનો છે એટલે કે નાનો લેવાનો છે અને બીજો પ્યાલો મોટો લેવાનો છે। ધ્યાનથી જુઓ કે સળગતી મીણબત્તીનું તથા પાણીના સ્તરનું શું થાય છે। હવે તમને કહેશે, જોવા મળશે કે શું થશે? તો કે જે નાનો કાચનો પ્યાલો ઢાંકેલો છે એની અંદરની મીણબત્તી છે એ જલ્દીથી સળગતી બંધ થઈ જશે, એટલે કે બુજાઈ જશે, જ્યારે ઊંચો પ્યાલો છે એમાં મીણબત્તી મોડી બુજાય છે। કેમ એવું? તો કે જેમ ઊંચો પ્યાલો હશે એમ ઓક્સિજનની હાજરી વધારે હશે અને આપણને ખ્યાલ છે કે ઓક્સિજન વાયુ છે એ અગ્નિદાહક એટલે કે અગ્નિ ઉત્પન્ન કરતો વાયુ છે, એટલે ઓક્સિજનની હાજરી હોય તો આગ સળગી શકે છે। એટલે જ્યાં સુધી કાચના ગ્લાસની અંદર ઓક્સિજનની હાજરી હશે ત્યાં સુધી મીણબત્તી સળગતી જોવા મળશે। તો જે ઊંચો પ્યાલો છે એમાં મીણબત્તી ઝાઝા સમય સુધી સળગતી રહે છે, જે નીચો પ્યાલો છે એમાં મીણબત્તી થોડા સમય પછી બુજાઈ જાય છે। તો ધ્યાનથી જુઓ કે સળગતી મીણબત્તીનું તથા પાણીના સ્તરનું શું થાય છે? શું મીણબત્તી સળગવાનું ચાલુ રાખે છે કે બુજાઈ જાય છે? તો મેં કહ્યું એમ કે જે ઊંચો પ્યાલો છે એમાં મીણબત્તી સળગતી હશે, જે નીચો પ્યાલો છે એમાં મીણબત્તી થોડા સમય પછી બુજાઈ જશે। શું પ્યાલાની અંદર પાણીની સપાટી સમાન રહે છે? તો કે ના। કેમ? તો કે અંદર અગ્નિના કારણે જે પાણી છે એનું વરાળ બનીને એ ઉપર તરફ જતું હશે। મીણબત્તીનું સળગવું એ ચોક્કસપણે હવામાંના કોઈક ઘટકની હાજરીને લીધે હોવું જોઈએ, ખરું ને? તો કે હા।
શું જુદી જુદી ઊંચાઈવાળા બે પ્યાલાના અવલોકનોમાં તમે કોઈ ફેરફાર નોંધ્યો? તો કે હા. આ માટે શું કારણ હોઈ શકે? તો કે સળગવાની ક્રિયા ફક્ત ઓક્સિજનની હાજરીમાં જ થઈ શકે છે, કારણ કે ઓક્સિજન વાયુ છે એ અગ્નિદાહક વાયુ છે, એટલે કે અગ્નિ ઉત્પન્ન કરવા માટે જરૂરી વાયુ છે. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ અગ્નિ શામક વાયુ છે, એટલે કે અગ્નિને બુઝાવવી હોય તો આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરી શકીએ. હવાનો એક ઘટક ઓક્સિજન છે. દરેક ગ્લાસમાં હવાનો જથ્થો અને તેને લીધે તેમાં રહેલા ઓક્સિજનનો જથ્થો મર્યાદિત છે. જ્યારે સળગતી મીણબત્તી દ્વારા મોટાભાગનો ઓક્સિજન વપરાઈ જાય છે માટે તે વધારે સમય સળગતી નથી અને બુજાઈ જાય છે. મીણબત્તી જેવી બુજાઈ જાય ત્યારે પાણી પ્યાલામાં ઉપર ચડે છે. જો કે સળગતી મીણબત્તીએ વાપરાયેલા ઓક્સિજન સાથે પાણીની સપાટીના વધવાની બાબતને સાંકળી શકાય નહીં. એટલે કે જેમ ઓક્સિજન વધારે હશે એમ જાજા સમય સુધી મીણબત્તી સળગતી રહી શકશે, જેમ ઓક્સિજન ઓછો થશે એમ મીણબત્તી ધીમે ધીમે બુજાઈ જાય છે. હવે પછીનો એક ઘટક છે નાઇટ્રોજન. તો આપણે દરેકને ખ્યાલ છે કે હવામાં સૌથી વધારે પ્રમાણમાં જે વાયુની હાજરી છે એ છે નાઇટ્રોજન વાયુની. કેટલા ટકા હાજરી છે? તો કે 78% હાજરી માત્ર નાઇટ્રોજન વાયુની જ છે. ઓક્સિજનની હાજરી કેટલી છે? તો કે 21%. હવે જોઈએ નાઇટ્રોજન. શું પ્રવૃત્તિ 3માં તમે એ નોંધ્યું કે મીણબત્તી બુજાઈ ગયા પછી પણ હવાનો ખાસો ભાગ, એટલે કે ઘણો ખરો ભાગ, કાચની બોટલની અંદર બાકી રહી જાય છે, જે હવાના કોઈક અન્ય ઘટકની હાજરીનો નિર્દેશ કરે છે. એટલે કે મીણબત્તી બુજાઈ જાય છે ત્યાર પછી ઓક્સિજન સિવાય બીજો પણ એક ઘટક અંદર હાજર હોય છે અને એની હાજરી હવામાં હોય જ છે. તો એ ઘટક કયો હોય છે? તો કે નાઇટ્રોજન વાયુ, જે હવામાંના કોઈક અન્ય ઘટકની હાજરીનો નિર્દેશ કરે છે, જે દહનમાં મદદ કરતો નથી. હવાનો મોટો ભાગ નાઇટ્રોજન, જે મીણબત્તીને સળગવામાં મદદ કરતો નથી. એટલે કે નાઇટ્રોજન વાયુ છે એ આગ લગાડવા માટે ઉપયોગી નથી. હવા જે જગ્યા રોકે છે તેનો 4/5 ભાગ નાઇટ્રોજન વાયુ રોકે છે. આ તમને MCQમાં પૂછાઈ શકે કે હવામાં નાઇટ્રોજન કેટલો ભાગ રોકે છે? તો કે 4/5 જેટલો ભાગ નાઇટ્રોજન વાયુ જ રોકે છે. હવેનો બીજો એક ઘટક છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ. બંધ રૂમમાં જો કોઈ પદાર્થ સળગતો હોય તો તમે ગભરામણ અનુભવી હશે. આપણને ઘણી વાર જો બંધ જગ્યા હોય, બંધ રૂમ હોય તો સફોકેશન થાય છે. સળગવાની ક્રિયા ચાલુ રહેવાને લીધે રૂમમાં વધારે પડતો કાર્બન ડાયોક્સાઇડ એકઠો થવાને લીધે આવું થાય છે. એટલે કે ઘણી વાર ધુમાડો હોય છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે, તો વધારે પડતો ધુમાડાના કારણે આપણને ગભરામણ જેવું, સફોકેશન જેવી પ્રક્રિયા થતી હોય છે. કાર્બન ડાયોક્સાઇડ આપણી આસપાસ હવાનો ખૂબ નાનો ઘટક છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ 0.03% જેટલું છે, ખૂબ ઓછું છે, પણ એ આપણા માટે ખૂબ અસર કરે એવો એક વાયુનો ઘટક છે. વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનની ક્રિયામાં ઓક્સિજન વાપરે છે. આપણને ખ્યાલ છે કે વનસ્પતિ છે ઈ અને પ્રાણીઓ શ્વસન એટલે કે શ્વાસ લેવાની જે ક્રિયા છે એમાં ઓક્સિજન વાયુનો ઉપયોગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. વનસ્પતિ અને પ્રાણીજન્ય પદાર્થોના સળગવાથી પણ ઓક્સિજનનો વપરાશ થાય છે, કારણ કે કોઈપણ વસ્તુને સળગાવવા માટે ઓક્સિજન વાયુની હાજરી જરૂરી છે. ઓક્સિજન વાયુના કારણે જ આગ લાગી શકે છે, એટલે જ્યારે જ્યારે કોઈ વસ્તુ સળગે છે ત્યારે પણ ઓક્સિજન વાયુનો વપરાશ થતો હોય છે અને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય કેટલાક વાયુઓ ઉત્પન્ન કરે છે. અને એ સળગવાના કારણે ધુમાડો ઉત્પન્ન થશે, તો એ ધુમાડામાં કયો વાયુ હશે? તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એની સિવાય બીજા પણ કેટલાક હાનિકારક વાયુઓ હાજર હોય છે. હવે પછીનો ઘટક છે ધૂળ અને ધુમાડો. હવે જો આ બધા જે ઘટકો છે, પાણીની વરાળ, ઓક્સિજન, નાઇટ્રોજન વાયુ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ, ધૂળ અને ધુમાડો, આ બધા હવાના ઘટકો છે. એટલા માટે જ આપણે બધા હવાને શું કહીએ છીએ? તો કે હવા એક મિશ્રણ છે, તે કોઈ એક ઘટકમાંથી બનેલી નથી.
હવેનું જે ઘટક છે એ છે ધૂળ અને ધુમાડો. બળતણનું દહન થવાથી ધુમાડો પણ ઉત્પન્ન થાય છે. આપણને ખ્યાલ છે કે લાકડા છે એને સળગાવીએ એટલે ધુમાડો ઉત્પન્ન થવાનો છે. ધુમાડો થોડા વાયુઓ અને ધૂળના રજકણો ધરાવે છે જે મોટા ભાગે નુકસાનકારક હોય છે. આપણને ખ્યાલ છે કે વધારે પડતા ધુમાડાથી આપણને શરદી, ઉધરસ, અસ્થમા જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે જે મોટા ભાગે નુકસાનકારક હોય છે. એટલા માટે જ ફેક્ટરીઓને લાંબી ચીમનીઓ હોય છે. ચીમનીઓ એટલે કે તમે ફેક્ટરીમાં એક જોયું હોય તો કે ઈંટોમાંથી એક ઊંચો ટાવર બનાવેલો હોય જેને ચીમની કહેવામાં આવે છે. તો એ જે ઈંટોમાંથી બનાવેલી ચીમની છે એ બધો ફેક્ટરીનો ધુમાડો છે એને વાતાવરણમાં મુક્ત કરે છે જે ખૂબ ઊંચી આવેલી હોય છે. એટલે જ્યાં માનવ વિસ્તાર જેના મકાન ઘર હોય ત્યાં એની અસર બહુ ઓછી થાય છે જે નુકસાનકારક ધુમાડાને તથા વાયુઓને આપણા નાકથી દૂર લઈ જાય છે પણ તેને આકાશમાં ઉડતા પક્ષીઓની નજીક લઈ જાય છે. કારણ કે એટલી ઊંચી હોય છે એટલે વાતાવરણમાં હવામાં એ મુક્ત થાય છે એટલે આકાશમાં પક્ષીઓ તો ઉડતા જ હોય છે એટલે એ લોકોને આની વધારે અસર થતી હોય છે. ધૂળના રજકણો હંમેશા હવામાં હાજર હોય છે. હવે જોઈએ પ્રવૃત્તિ 4. તમારા ઘર કે શાળામાં એક ઉજાસવાળો રૂમ શોધી કાઢો. હવે ધૂળના રજકણો કઈ રીતે હંમેશા હાજર હોય છે એનો એક આ પ્રયોગ છે. તો કે એ રૂમમાં અંધારાવાળો કરવા માટે બધા જ બારી બારણા બંધ કરી પડદા લગાવી દો. હવે સૂર્ય તરફ હોય તેવી બારીને કે બારણાને સહેજ ખોલો. હવે જો અહીંયા આકૃતિમાં દેખાડ્યું છે કે એક બારીમાંથી કાણું પાડ્યું છે. આ જે કાણામાંથી એટલે કે જે બિંદુમાંથી સૂર્યનું પ્રકાશપુંજ પ્રકાશપુંજ કહેવાય જે આ કિરણ પડે છે એની અંદર તમને અહીંયા ધૂળના નાના નાના રજકણો છે એ જોવા મળશે. આવું તમે નોર્મલી તમારા ઘરે પણ ઘણીવાર જોયું હશે કે જે એક ચાંદડું પડે છે એની અંદર ધૂળના નાના નાના રજકણો કેટલાય જોવા મળે છે જેથી તેમાંથી એક તિરાડ જેટલા ભાગમાંથી પ્રકાશ અંદર આવી શકે. અંદર આવતા પ્રકાશપુંજને ધ્યાનથી જુઓ. શું તમે સૂર્યપ્રકાશના કિરણમાં સૂક્ષ્મ ચળકતા રજકણોને ગતિ કરતા જોયા? આ કણો શું છે? તો કે આ કણો હવાની અંદર આવેલા ધૂળના રજકણો છે. શિયાળા દરમિયાન પણ તમે સૂર્યપ્રકાશના આવા પુંજને વૃક્ષમાંથી ચડાઈને આવતા જોયા હશે. એટલે કે શિયાળા દરમિયાન પણ ઘણીવાર સૂર્યપ્રકાશમાં આવા જે કિરણપુંજ રચાતા હોય છે એમાં આપણને વૃક્ષમાં બે પાંદડા વચ્ચેની જગ્યામાંથી આવું પુંજ પસાર થતું હોય છે તો એમાં પણ આપણે ધૂળના રજકણો જોઈ શકીએ છીએ જેમાં ખુશીથી નાચતા ધૂળના રજકણો હોય છે. આ બાબત દર્શાવે છે કે હવા ધૂળના રજકણો પણ ધરાવે છે. હવામાં આ રજકણોની હાજરી સમયાંતરે તથા વિવિધ સ્થળોએ બદલાતી રહે છે. એટલે કે જો વિસ્તારમાં પ્રદૂષણ અથવા ધૂળ વધારે ઉડતી હોય, રજકણો વધારે હોય તો ત્યાં વધારે ધૂળના રજકણો જોવા મળે છે. અમુક એવો વિસ્તાર છે જ્યાં ધૂળનું પ્રમાણ સાવ ઓછું છે અને સ્વચ્છતા છે તો ત્યાં રજકણો ઓછા જોવા મળે છે. જ્યારે નાક દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણે હવા અંદર લઈએ છીએ. નાકની અંદર રહેલા સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ ધૂળના રજકણોને શ્વસનતંત્રમાં જતા અટકાવે છે. એટલે કે આપણા જે શ્વસનતંત્રની રક્ષા કરવા માટે નાકની અંદર જે વાળની રચના આવેલી હોય છે જે ધૂળના નકામા રજકણોને અંદર જોવા દેતા નથી. જો તમે આકૃતિ 15.8 જોઈ શકો છો કે ભીડભાડવાળી જગ્યાએ ટ્રાફિકનું સંચાલન કરતો પોલીસમેન મોટે ભાગે માસ્ક પહેરે છે. કારણ કે માસ્કની મદદથી નાકની અંદર અને મોઢાની અંદર નકામા પદાર્થો, ધૂળ, રજકણો, ધુમાડો આ બધા જે નુકસાનકારક ઘટકો છે એનાથી રક્ષણ મેળવી શકાય. અત્યારે આપણે પણ દરેક જણા છીએ કોરોનાના કારણે આપણે માસ્ક પહેરીએ છીએ તો માસ્ક પહેરવાથી આપણું શ્વસનતંત્ર છે એ સ્વસ્થ રહી શકે છે. કારણ કે જે ધૂળના રજકણો છે, ધુમાડો છે, જે બધા આપણા શ્વસનતંત્રને નુકસાન પહોંચાડે છે એટલા માટે આપણે માસ્ક પહેરવું જોઈએ. શું તમે જ્યારે મોં વડે શ્વાસ લ્યો છો ત્યારે તમારા વાલી તમને ખીજાતા હતા? યાદ છે ને? જો તમે આવું કરો તો નુકસાનકારક ધૂળના રજકણો તમારા શરીરમાં દાખલ થઈ શકે છે.
આથી આપણે એવું તારણ કાઢી શકીએ કે હવામાં કેટલાક વાયુઓ પાણીની વરાળ અને ધૂળના રજકણો હોય છે. હવામાં રહેલા વાયુઓમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન, થોડા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ અને બીજા ઘણા વાયુઓ રહેલા હોય છે. એટલે આપણે કહી શકીએ કે હવા છે એ ઘણા બધા વાયુઓનું અને ઘણા બધા ઘટકોનું મિશ્રણ છે. હવા કોઈ એક પદાર્થની બનેલી નથી. જો કે વિવિધ સ્થળોએ હવાના બંધારણમાં ફેરફાર હોઈ શકે. મેં કીધું એમ કે જેવું જગ્યાનું વાતાવરણ એના આધારે હવાના બંધારણમાં પણ ફેરફાર હોઈ શકે છે. આપણે જોયું કે સામાન્ય રીતે હવા નાઇટ્રોજન અને ઓક્સિજન ધરાવે છે. એટલે કે સૌથી વધારે હવામાં કયા વાયુની હાજરી છે? તો કે નાઇટ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુની હાજરી છે. જો અહીંયા તમને એક હવાનું બંધારણ દેખાડતો ચાર્ટ આપેલો છે કે જેમાં દર્શાવ્યું છે કે ઓક્સિજન છે એ 21% છે, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ અને અન્ય વાયુ જે માત્ર સાવ ઓછા પ્રમાણમાં છે, મેં કહ્યું એમ 0.03% જેટલા જ આ વાયુઓ છે, અને બાકીનો જે સૌથી વધારે હિસ્સો છે, ભાગ છે, એ છે નાઇટ્રોજન વાયુનો, જેનું કેટલું પ્રમાણ છે? તો કે 78%. અને બીજો છે ઓક્સિજન વાયુ, જેનું પ્રમાણ છે 21%. બરાબર. તો આ જે ટકામાં છે એ પણ તમારે યાદ રાખવાનું છે. હકીકતમાં આ બે વાયુઓ હવાનો 99% ભાગ રોકે છે. કયા બે વાયુઓ? તો કે નાઇટ્રોજન અને ઓક્સિજન વાયુ છે એ હવાનો 99% ભાગ રોકી લે છે. બાકીના 1%માં જ માત્ર કાર્બન ડાયોક્સાઇડ, થોડા બીજા વાયુઓ અને ધૂળની રજકણો હાજર હોય છે. એટલે તમને MCQમાં ખાલી જગ્યામાં પૂછાઈ શકે કે હવાનો 99% ભાગ રોકતા વાયુઓ કયા કયા છે. તો તમને હવે ખ્યાલ હોવો જોઈએ કે જે નાઇટ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ છે એ સૌથી વધારે પ્રમાણમાં છે, અને માત્ર 1%માં જ કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણીની વરાળ, ધૂળ, ધુમાડો જેવા નાના વાયુઓ હાજર રહેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર માટે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે ટોપિક 15.3 પાણી અને જમીનમાં રહેતા પ્રાણીઓ તથા વનસ્પતિને ઓક્સિજન કઈ રીતે ઉપલબ્ધ થાય છે ત્યાંથી અભ્યાસ ચાલુ કરશું. તો દરેક વિદ્યાર્થી વ્યવસ્થિત રીતે પાઠનું વાંચન કરશે. ખૂબ સરળ પાઠ છે અને તમને મજા આવે એવો પાઠ છે. તો દરેક વિદ્યાર્થી અભ્યાસ કરવામાં સારું ધ્યાન આપશે. આભાર. થેન્ક યુ.